ગુડ મોર્નિંગ એવરીવન, મારું નામ છે સોટા જાનકીબા. આજે હું તમને CC3નો એક ટોપિક લોકશાહીનો અર્થ અને લોકશાહીની સંકલ્પના વિશે કહીશ. સૌ પ્રથમ આપણે જોઈએ લોકશાહીની પ્રસ્તાવના, લોકશાહીનું કારણ શું છે અપનાવવાનું. તો પહેલાંના જમાનામાં રાજાશાહી હતું, રાજાઓ રાજ કરતા અને લોકો તેની પ્રજા ગણાતી. આવા રાજ્યો એક હતું શાસક હતું. બળનો ઉપયોગ કરી કેટલાક રાજ્યો સુશાસન પણ કરતા, પરંતુ સ્વશાસન હોવું જરૂરી છે. લોકો પાસે સુખ સુવિધા હોય પણ તેનું સ્થાન ક્યાં છે તે મહત્ત્વનું છે. દરેક વ્યક્તિ સ્વતંત્ર વિચાર ધરાવે છે, ત્યારે તેના વિકાસનો વિચાર બીજા કઈ રીતે કરી શકે? લોકોની જરૂરિયાતો સંતોષાતી હોય તો એ લોકોને સ્વતંત્ર સ્વવિકાસની ઝંખના રહે જ છે. મનુષ્ય માત્ર મળેલું જીવન જીવવા જ અસ્તિત્વ ધરાવતો નથી, તેના માટે સ્વવિકાસ જરૂરી છે અને તે ત્યારે જ ફળીભૂત થઈ શકે જ્યારે મનુષ્ય તેની સ્વતંત્રતા ભોગવતું હોય અને તંત્રમાં લેવાતા કાર્યોમાં તેની ભાગીદારી હોય. સ્વશાસન ન હોય ત્યાં સુશાસન કદી શક્ય બને નહીં. લોકશાહીનો ખ્યાલ વિકસતો હવે કલ્યાણ રાજ્યથી આગળ વધીને વિકાસ રાજ્ય સુધી પહોંચ્યો છે. ભારતમાં બંધારણના આમુખમાં અમે ભારતનો લોકો, ભારત સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી ગણરાજ્ય વગેરેનો ઉલ્લેખ કરેલ છે. ભારત એક લોકશાહી ગણરાજ્ય છે અને આપણે સામાન્ય બોલચાલ દરમિયાન અવારનવાર લોકશાહી શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ આ શબ્દનો બંધારણીય અર્થ આપણે જાણતા નથી. એવી જ રીતે 26 જાન્યુઆરી આપણો ગણતંત્ર દિવસ ગણાય છે, પણ ગણતંત્ર વિશે આપણે કંઈ જ જાણતા નથી. હવે જોઈએ લોકશાહીની શરૂઆત કઈ રીતે થઈ. લોકશાહીને અંગ્રેજીમાં ડેમોક્રેસી કહેવામાં આવે છે. ડેમોક્રેસી શબ્દનો અર્થ પ્રાચીન ગ્રીક શબ્દ ડેમોસ પરથી આવ્યો છે, જેનો અર્થ લોકો થાય છે, અને ક્રશિયા જેનો અર્થ સત્તા અથવા શક્તિ થાય. આમ ડેમોક્રેસી એટલે લોકશાહીનો અર્થ લોકોના હાથમાં સત્તા હોય એવી શાસન વ્યવસ્થા. લોકશાહીની ઇતિહાસ મુજબ ઈસવીસન પૂર્વે 5મી સદીમાં ગ્રીસના એન્થેસમાં લોકશાહીનો ઉદ્ભવ થવાનું માનવામાં આવે છે. હવે જોઈએ લોકશાહીનો અર્થ. પ્રમુખ અબ્રાહમ લિંકનના શબ્દોમાં કહીએ તો ડેમોક્રેસી ઇઝ ધ ગવર્મેન્ટ ઓફ પીપલ, બાય ધ પીપલ ને ફોર ધ પીપલ, એટલે કે લોકોનું, લોકો દ્વારા ચાલતું, લોકો માટેનું રાજ્ય, જેમાં લોકો સ્વતંત્ર થતી રાજ્ય શાસન કરે છે અને લોકોના નાનામાં નાના પ્રતિનિધિનો અવાજ સંભળાય તેને લોકશાહી કહી શકાય. લોકશાહી માત્ર રાજકીય વિચારસરણી નથી, પરંતુ જીવન જીવવાનો તરાહ છે, તે જીવન વ્યવહાર છે. જીવનની પ્રત્યેક પ્રક્રિયાના તાણાવાણામાં લોકશાહી પ્રસરેલી છે, તે જીવનની એક તરાહ છે. હવે એક લોકશાહીની સંકલ્પના જોઈએ. જુદા જુદા કેળવણીકારે લોકશાહીની સંકલ્પના આપેલી છે. તેમાં પહેલું જોઈએ, લોકશાહી જીવનની એક તરાહ હોવાથી જ્હોન ડુઈએ તેની આધુનિક સ્વતંત્ર જીવન સાથે સરખાવતા કહે છે, મોડર્ન લાઈફ મીન્સ ડેમોક્રેસી એન્ડ ડેમોક્રેસી મીન્સ ફ્રીંગ ઓફ ઇન્ટેલિજન્સ એન્ડ ઇમ્પેસિઝન ઓફ માઇન્ડ એન્ડ ઇન્ડિવિડ્યુઅલ ઓર્ગન ટુ ડૂ ઇટ્સ ઓવન વર્ક. એટલે કે આધુનિક જીવનનો અર્થ લોકશાહી, અને લોકશાહી એટલે બુદ્ધિ મુક્ત કરવી અને મન મુક્ત કરવું અને તેને પોતાનું કાર્ય કરવાનું છે. બીજી સંકલ્પના જોઈએ, લોકશાહી જીવન જીવવાની એક તરાહ છે, જીવન વ્યવહાર છે તેમ દર્શાવતા એક કેળવણીકાર કહે છે, ડેમોક્રેસી ઇઝ અ વે ઓફ લાઈફ. વે ઓફ લાઈફ મીન્સ ડિટરમાઇનિંગ ઇન્ફ્લુઅન્સ ઇન એવરી મેજર એરિયા ઓફ લાઈફ. એટલે કે લોકશાહી એ જીવનનો એક માર્ગ છે અને જીવનની રીત એટલે જીવનના દરેક મુખ્ય ક્ષેત્રમાં નિર્ધારિત પ્રભાવ. પછી જોઈએ લોકશાહી કલા વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા એક કેળવણીકાર કહે છે, લોકશાહી એટલે સમૂહમાં સ્વતંત્રપણે વિચાર કરવાની કલા સાચી લોકશાહી છે. લોકશાહીમાં વ્યક્તિ સમૂહમાં રહેતી હોવા છતાં તેને આચાર વિચારનું પૂર્ણ સ્વાતંત્ર્ય હોય છે. ધ આર્ટ ઓફ ડેમોક્રેસી ઇઝ ધ આર્ટ ઓફ થિંકિંગ ઇન્ડિપેન્ડન્ટલી ટુગેધર, એવું એલેક્ઝાન્ડરે કીધેલું છે. લોકશાહીની કળા એક સાથે સ્વતંત્ર રીતે વિચારવાની કળા છે.
थैंक यू एवरीवन।